उज्जैन मंच सत्य नो अवाज दमण नी नंबर वन न्यूज चैनल प्रथम पड़ाव पार करी 12 महीना में 15 लाख व्यूज मेळवता दर्शक मित्रों नो खूब खूब आभार माने छे। अमारा समाचारों तमने पसंद आव्या होय अने संतोषकारक जणाय तो अमारी चैनल ने सब्सक्राइब करो, साथे साथे लाइक अने शेयर पण करो। जनमंच न्यूज चैनल तथा राष्ट्रीय अने स्थानिक गुजराती हिंदी अंग्रेजी अखबारों में जाहिरातो आपवा मळे संपर्क करो नीरव भट्ट मोबाइल नंबर 9228105414। इनजी चेम्बर खारीवाड मेन रोड पीडब्ल्यूडी पानी की टाकी सामने नानी रमण दमण। दमण जाहिर बांधकाम विभाग द्वारा गत 11 सप्टेम्बर 2018 रोजे एक ड्राफ्ट नोटिफिकेशन बहार पाड़वामां आव्युं हतुं जेमां सेक्शन 7 ऑफ द गोवा दमण एंड दीव हाईवे एक्ट 1974 अनुसार संघ प्रदेश दमण दीव अने दादागर हवेलीना प्रशासकना आदेश अनुसार दमण दीव अने दादागर हवेलीमां मार्गोनी सीमा निर्धारित करवामां आवी छे, जे सीमा अंतर्गत प्रदेशमां थता बांधकामोने मंजूरी मळी शकशे। दमण दीव अने दादागर हवेलीना भविष्यने ध्यानमां राखी आगामी 20-25 वर्षनुं प्लानिंग करी एक ब्लूप्रिंट बनाववामां आवी छे, जेमां स्टेट हाईवे मेजर डिस्ट्रिक्ट रोड अधर डिस्ट्रिक्ट रोड अने विलेज रोड एम मार्गोने चार भागमां विभाजित करी ते अंगेनी हाईवे बाउंड्री लाइन बिल्डिंग लाइन अने कंट्रोल लाइन नक्की करवामां आवी छे। आ ड्राफ्ट नोटिफिकेशन अंगे लोकोने वांदाओ अने सूचनो 60 दिवसमां एटले के 11 नवम्बर 2018 सुधीमां आपवाना रहेशे। दमणदीव कोंग्रेस प्रमुख केतन पटेल, दमणदीव कोंग्रेस युवा प्रमुख मयंक पटेल अने सामाजिक संस्था यूथ एक्शन फोर्सना प्रमुख उमेश पटेले आ ड्राफ्ट नोटिफिकेशननो विरोध करी पोताना वांदाओनी कॉपी दमण पीडब्ल्यूडीना डेप्यूटी सेक्रेटरी वैभव रिखारीने आपवामां आवी छे। विरोधमां मुख्य तत्वे जो आ ड्राफ्ट नोटिफिकेशन लागू थशे तो आवनार पेढ़ी माटे नुकसानकारक रहेशे, कारण के दमण एक नानकड़ो प्रदेश होवाथी 72 स्क्वेर किलोमीटर ना क्षेत्रफळमां 3 नदीओ अने समुद्रथी घेरायेलू आ प्रदेश आम पण जग्यानो अभाव होवाथी पीड़ाई रह्यो छे। तेमां उद्योगोनी स्थापना थता मोटा भागनी जग्या वपराई गई छे अने तेमां बाकी होय तो कोस्टगार्डनुं एस्टेशन ऐतिहासिक धरोहरना कारणे विविध कायदाओनुं पालन करवू पड़े छे, जेमां सीआरजेड कोस्टगार्ड वन पुरातत्व विभाग खारलेंड वगैरे वगैरे नो समावेश थाय छे, जे बांधकाम क्षेत्रने मर्यादित अने बाधित करे छे। जमीनना अभावे अने विविध कायदाओनुं अमलीकरणना कारणे આમ પણ દમણનો વિકાસ રૂંધાઈ રહ્યો હતો, તેમાં પડ્યા પર ડામ આપતા સમાન જો આ નવું ડ્રાફ્ટ નોટિફિકેશન લાગુ થશે તો દમણ દીવનું ભવિષ્ય તો છોડો દમણ દીવનું વર્તમાન નષ્ટ થવાના આરે છે। દમણ દીવ કોંગ્રેસે વિરોધ કર્યો છે, આ સાથે એક સામાજિક સંસ્થાએ પણ વિરોધ કર્યો છે। હવે સત્તાધારી પક્ષ ભાજપ આવનાર દિવસોમાં આ બાબતે શું કરે છે તે જોવું રહ્યું। બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા નિષ્ણાંત લોકોનો અભિપ્રાય લેવાથી જાણવા મળ્યું છે કે આ નોટિફિકેશનમાં જે બિલ્ડિંગ લાઇન અને કંટ્રોલ લાઇન દર્શાવી છે તે શું દર્શાવે છે, જેને લઈને પણ લોકોમાં અસમંજસની સ્થિતિ છે, જેનું ફોડ પ્રશાસનના જાહેર બાંધકામ વિભાગે આપવું રહ્યું। આ અસમંજસની સ્થિતિને જોતા અને ડ્રાફ્ટ નોટિફિકેશનમાં આવતી અડચણોને ધ્યાનમાં લઈ પ્રશાસને જનહિતમાં એક જનસુનાવણી રાખવી જોઈએ। તે પહેલા વાંધાઓ અને સૂચનો નોંધાવવાની જે તારીખ છે તે તારીખને રદ કરી સમયસીમા વધારવામાં આવે અને લોકોને પૂરતો સમય આપવામાં આવે। જનસુનાવણી દરમિયાન લોકોને જે આ ડ્રાફ્ટ નોટિફિકેશનને સમજવામાં અડચણ થઈ રહી છે તે અડચણને પહેલા દૂર કરવાની જરૂર છે અને ડ્રાફ્ટ નોટિફિકેશન શું કહે છે તે સ્પષ્ટ થયા બાદ લોકો પોતાના વાંધાઓ અને સૂચનો તે પ્રમાણે આપી શકશે, તે સિવાય આપવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે। દમણ દીવના ભવિષ્યની જો વાત હોય અને આગામી 20-25 વર્ષને ધ્યાનમાં રાખીને જો પ્રશાસન બ્લુપ્રિન્ટ બનાવી રહ્યું હોય તો તેમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ રાજકીય પાર્ટીઓ સામાજિક સંસ્થાઓ અને જાગૃત નાગરિકોનો જો વિશ્વાસ લેવામાં આવે તો તેમાં ખોટું શું છે। પ્રશાસને પણ લોકશાહીના ડબે ચાલતી પ્રક્રિયા અનુસાર ચૂંટાયેલી પાકને માન આપી તે અનુસાર વિકાસ કાર્ય કરવાની જરૂર ઉભી થઈ છે। આ બાબતે જનમંચે દમણ દીવ ભાજપના પ્રવક્તા વિશાલ ટંડેલ સાથે વાત કરી ભાજપનો અભિપ્રાય જાણવાની કોશિશ કરી। દમણ દીવની અંદર આ ડ્રાફ્ટ નોટિફિકેશનને લઈને લોકોમાં આક્રોશ દિવસે ને દિવસે વધી રહ્યો છે, બાબતે બીજેપી પર પોતાનો ઓપ્શન છે ને અમુક અમુક પોઈન્ટ પર એ પોઈન્ટ પર ઓલરેડી બીજેપી નિર્ણય લઈને આપી દીધી વિધિન ટાઈમ બાઉન્ડ ટાઈમ ફ્રેમ માં જે આપવાનો છે તે આપી દીધું, પાર્ટી જેટલા પાર્ટી થી હશે અને સાંસદભાઈ અમારા લાલુભાઈ પટેલ થી હશે
હા તો કયા મુદ્દા પર તમે આપવાના? હા નહીં, એમાં અમે અમારી વાત થઈ ગુજરાત છે તો એમાં થોડાક જેના જે ટેકનિકલ નોલેજ આ બાબતની છે તે લોકો નક્કી કરીને એક ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અને એક સાંસદ લાલુભાઈ પટેલ તરફથી રિપ્રેઝન્ટેશન જશે. એમાં કઈ કઈ મુદ્દે બધા ડિસ્કસ ત્યાં કરીને પછી સાર્વજનિક કરતો રહેતો, એમાં તો જે બી લેવાનું તો સાર્વજનિક જ થવો ને. નહીં એટલે એ જ કહેવા માંગુ છું કે હવે આવનાર બીજેપી નો રોલ શું? પ્રવક્તા તરીકે આ બાબતની બ્રીફિંગ નથી, પણ આટલી અમને વાત છે અમારી કે અમારે લગભગ આ બે દિવસની અંદર આ બાબતે બેસી નિર્ણય લઈને અમારે શું કરવાનું એના માટેની બેઠક અમારી થઈ જશે કે આ જે ડ્રાફ્ટ નોટિફિકેશન છે એ બાબતે ભારતીય જનતા પાર્ટી માં ડિસ્કસ કરવાની છે. અમારે આજે જ વાસુભાઈ સાથે આ બાબતે વાત ઓલરેડી થઈ ગઈ ને તે હવે અમે બીજેપીના જે પણ હોદ્દેદારો છે મેન મેન એ લોકો ડિસ્કસ કરી ને કયા પોઈન્ટ પર શું લખવાનું એ એમના પાર્ટી નક્કી કરે, પણ આપવાના છે મતલબ આ બાબતે ચર્ચા વિચારણા કરીને એમાં રિપ્રેઝન્ટેશન આપવાનું છે. જે બી આમાં ડ્રાફ્ટ નોટિફિકેશન જે છે એમાં અભિપ્રાય માંગેલો છે તો અભિપ્રાય તો બધા જ આપવાનો છે. બીજા બધા લોકો આપ્યા છે, ઇન્ડિવિજ્યુઅલ આપ્યા છે, જે રીતે ભારતીય જનતા પાર્ટી બી તો આપવાનું છે ને, મકાન નથી આપવાનું. હા એટલે એ જ કહું છું, હવે એમાં શું સ્ટેન્ડ હશે બીજેપી નો તેમ લોકો બરાબર જાણવા ઈચ્છે છે કે બીજેપી નું સ્ટેન્ડ. બીજેપી નું જે સ્ટેન્ડ હશે થોડી છૂટી છોડી દેવાનું છે, સાર્વજનિક રીતે કરવાનો આવશે. જે બી લેટર આપતું છે, જે લેટર રિલીઝ કરશે ને પ્રેસમાં, એટલે બીજેપી જે પણ નિર્ણય લેશે લેટર ના દ્વારા આપવાનો છે જે તે અધિકારીને, અને એ લેટરની કોપી મળશે પ્રેસ વાળાને. એમાંથી આ રીતે કશું કોન્ફિડન્સ વાત કરો છો. અમારી પાર્ટી નું જે પણ છે એ પાર્ટી નિર્ણય લેશે, અમે કાલે એ બાબતે મળવાના છે. અને એ બાબતે અમે નિર્ણય લઈ જે પણ ડિસિઝન અમારી પાર્ટી તરફથી જે પણ જે અધિકારી લેટર આપવાનો છે લેટરની કોપી મળશે પ્રેસને. હેલો અંકલ. હેલો, મેં આપકો થેન્ક યુ કહેના ચાહતી હું. થેન્ક યુ કિસ લિયે? વો એક્ચ્યુઅલી મુજે ના થેલેસીમિયા હૈ ઓર હર મહિને આપ જૈસે અંકલ આંટી ખૂન દેતે હૈ ઓર મેરી મદદ કરતે હૈ, પર મુજે પતા નહીં વો કૌન હૈ, इसलिए सबको थैंक यू बोल देती हूँ. सो थैंक यू. पर बेटा मैंने तो कभी ब्लड डोनेट किया ही नहीं. कोई बात नहीं, नेक्स्ट टाइम के लिए बाय बाय. 18 साल की उम्र से रक्तदान करें, ये किसी की जिंदगी बचा सकता है. करके देखो अच्छा लगता है. સંઘ પ્રદેશ દમણ દીવ પ્રશાસનના આરોગ્ય વિભાગના અંતર્ગત આવતા રાષ્ટ્રીય વેક્ટરજનિત રોગ નિયંત્રણ કાર્યક્રમ લોકોને અપીલ કરે છે કે ડેન્ગ્યુ અને મલેરિયા રોગનો ફેલાવ અટકાવવા ઘરની આસપાસ સાફ સફાઈ રાખવી, પાણીનો જમાવડો કરવો નહીં, કુલર ફ્રીજની ટ્રે, ફૂલદાનીની ટ્રે, સિમેન્ટની ખુલ્લી ટાંકીઓ, કોઠી, પીપ, માટલું વગેરેને દર 3 દિવસે ખાલી કરી તદ્દન સૂકું કરી નવું પાણી ભરવું, બીમારીના લક્ષણો જણાય તો તાત્કાલિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવી. વધુ જાણકારી માટે ટોલ ફ્રી નંબર 104 પર સંપર્ક કરો. સાંભળો છો દમણ શહેર.